કેમ છો મિત્રો? વાત કરીએ પ્રશ્ન નંબર 1.21 ની. આ પ્રશ્ન છે 10 સેન્ટીમીટર ત્રિજ્યાના એક વાહક ગોળા પર અજ્ઞાત વિદ્યુતભાર છે. ગોળાના કેન્દ્રથી 20 સેન્ટીમીટર દૂરના બિંદુએ વિદ્યુત ક્ષેત્ર 1.5 × 10³ ન્યૂટન પર કુલમ છે. જે ત્રિજ્યાવર્તી દિશામાં અંદરની તરફ હોય તો ગોળા પરનો વિદ્યુતભાર કેટલો હશે? તમારે ગોળા પરનો વિદ્યુતભાર શોધવાનો છે. તમને 10 સેન્ટીમીટર ત્રિજ્યાની આપેલી છે અને એનું જે બિંદુ છે એ કેટલું દૂર છે ગોળાથી એવું માનવામાં આવ્યું છે 20 સેન્ટીમીટર. ત્યાં તમને વિદ્યુત ક્ષેત્ર આપેલું છે. તો ડેટા શું થાય? તો સૌથી પહેલું r = 10 સેન્ટીમીટર બરાબર 0.10 મીટર. કેપિટલ R ત્રિજ્યા, કેપિટલ R આપણે શાના માટે લીધો છે? ત્રિજ્યા માટે. બીજું છે r બરાબર 20 સેન્ટીમીટર, એ છે 0.20 મીટર જે અંતર છે, જે બિંદુએ વિદ્યુત ક્ષેત્ર આપેલું છે એનું ગોળાથી અંતર છે. અને ત્રીજું છે વિદ્યુત ક્ષેત્ર E બરાબર -1.5 × 10³ ન્યૂટન પર કુલમ. હવે માઇનસ ક્યાંથી આવ્યું? કારણ કે ક્વેશ્ચનમાં તો દેખાતું નથી. તો ધ્યાન રાખવાનું છે કે જો વિદ્યુત ક્ષેત્ર અંદર તરફ હોય તો એ ઋણ વિદ્યુતભાર હોય અને એટલા માટે માઇનસ લીધું આપણે. અને જો એ બહાર તરફ હોત તો એ ધન વિદ્યુતભાર માટે હોત તો આપણે ધન લેવું પડે. એટલા માટે માઇનસ અંદર તરફ માટે. ક્લિયર થઈ ગયું? આ થઈ ગયો તમારો ડેટા. વાત કરીએ એડિશનલ ડેટાની. તો એડિશનલ ડેટામાં અહીંયા શું લઈશું? k બરાબર 9 × 10³ SI એકમ. આ થઈ ગયો તમારો એડિશનલ ડેટા. હવે વાત કરીએ જવાબની. સૌથી પહેલું સ્ટેપ છે જેની ત્રિજ્યા r હોય તેવા ગોળાની બહારના બિંદુ માટે વિદ્યુત ક્ષેત્ર શું થાય? તો કે E બરાબર kq/r². જ્યાં r ગ્રેટર ધેન r એટલે કે જે અંતર છે એ ત્રિજ્યા કરતા મોટું છે. એટલે કે કયા બિંદુની વાત થઈ રહી છે? બહારના બિંદુની વાત થઈ રહી છે. માટે q બરાબર ER²/k. E બરાબર kq/r² હોય તો q જોઈએ તો r² ગુણાકારમાં જાય અને k જે ગુણાકારમાં હતો તે ભાગાકારમાં જાય. હવે કિંમત મૂકીએ તો E ની કિંમત છે -1.5 × 10³, r ની કિંમત છે 0.2 ભૂલી ચૂકે પણ 10 ના મુકાય, એ ખાસ ધ્યાન રાખવાનું છે. છેદમાં k ની કિંમત છે 9 × 10⁹. તો જવાબ આવશે માઇનસ તો રહેવાનું છે. 1.5 × 0.2 × 0.2 ભાગ્યા 9 તો 0.00666 ગુણ્યા 10 ની ઉપર કેટલી ઘાત હતી? 3 અને નીચે કેટલી ઘાત હતી? 9. એ ઉપર જાય તો -9 એટલે -6.67. છગડો દૂર કરો એટલે આગળ એક ઉમેરવાનો 7. -6.67 ગુણ્યા 10 ની 3 - 9 એટલે કેટલી ઘાત થઈ ગઈ? -6. અને આપણે 0.006 હતું, આપણે આગળ આવ્યા એટલા માટે હવે શું કરીશું? 10 ની -3 again ઉમેરીશું. આપણે જમણી તરફ આવ્યા તે ધન સંખ્યા હોય તો આપણે પાવરમાં ઋણ કરીએ છીએ. -6 -3 અને એટલા માટે મળ્યું -6.67 × 10⁻9 કુલમ. આ થઈ ગયો તમારો વિદ્યુતભાર, જે તમારા દાખલાનો શું હતો?